મહીસાગર જિલ્લામાં જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પડઘમ પડકારા મહીસાગર જિલ્લાના ચારેકોર ગુંજી રહ્યા છે ત્યારે રાષ્ટ્રીય પાર્ટીઓ દ્વારા ચૂંટણીના પ્રચારો પણ વાયુવેગે ચાલી રહ્યા છે. આજરોજ મહીસાગર જિલ્લામાં વડુ મથક લોણાવાડા ખાતે ગુજરાત ભાજપના અધ્યક્ષ સી આર પાટીલ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીના પ્રચાર અર્થે મહીસાગર જિલ્લામાં આવી પહોંચ્યા હતા. સી આર પાટીલના આગમનના અનુસંધાનમાં ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. બાઇક રેલીનું પ્રસ્થાન મોટા સોનેલાથી ચાર કોશા ચોકડી તેમજ મહિલા પોલીસ સ્ટેશન થઈને પોલીસ પરેડ ગ્રાઉન્ડ સંતરામપુર રોડ જાહેર સભામાં કાર્યક્રમ સુધી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સી આર પાટીલ સાહેબનું બાઇક રેલી દરમિયાન લુણાવાડા નગરમાં ભાજપના કાર્યકર્તાઓ દ્વારા ઠેર ઠેર પુષ્પગુચ્છથી અને ફૂલોથી સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. આ મહીસાગર જિલ્લાના ભાજપના કાર્યકર્તાઓ દ્વારા તેમજ પંચમહાલ સાંસદ રતનસિંહ રાઠોડ તેમજ મહીસાગર જિલ્લાના ધારાસભ્ય જિગ્નેશભાઈ સેવક તેમજ સંતરામપુરના ધારાસભ્ય કુબેરભાઈ ડિંડોર, મહીસાગર જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દશરથભાઈ બારિયા, ભાજપના અધ્યક્ષ શ્રી આર પાટીલ સાહેબ તેમજ મહિલા અને બાળ વિકાસ મંત્રી લીલાબેન અંકોલિયાનું પણ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સી આર પાટીલ સાહેબ દ્વારા કોંગ્રેસ પાર્ટી પર આકરા પ્રહાર કરીને 28 તારીખે મતદાન દિવસે વધુ ને વધારે મતો ભાજપના ઉમેદવારોને આપી અને તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના ઉમેદવારોને વિજય બનાવવા તેવી અપીલ કરવામાં આવી હતી. આ મહીસાગર જિલ્લામાં પ્રથમ વખત પધારી રહેલા ગુજરાત ભાજપના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના ભાજપના કાર્યકર્તાઓ ભવ્ય રેલી યોજીને સ્વાગત કરવામાં આવ્યું હતું. રિપોર્ટર વિ